નમસ્કાર દર્શક મિત્રો, જેમ રામને લક્ષ્મણ પ્રત્યે પ્રેમ હતો એવી જ રીતે વલ્લભભાઈને તેમના મોટાભાઈ વિઠ્ઠલભાઈ પ્રત્યે પ્રેમ હતો. સિકંદર જેવો સિકંદર પણ ભારતને જીતવા આવ્યો હતો, પરંતુ તે ભારત જીતી શક્યો નહીં અને સરદારે ભારતનું દિલ જીતી લીધું. એવી જ એક સમયની વાત છે. વલ્લભભાઈ જ્યારે પ્લીડરની પરીક્ષા પાસ કરી 1900ની સાલમાં ગોધરા ગામમાં તેમણે વકીલાત ચાલુ કરી. એમની ઈચ્છા તો બેરિસ્ટર બનવાની હતી, પરંતુ તે બેરિસ્ટર બની શક્યા નહીં અને તેમ બેરિસ્ટર બનવા માટે વિલાયત ભણવા જવું પડે તેમ હતું. તેમની પાસે પૂરતી રકમ ન હોવાથી તેમણે રકમ એકઠી કરવા માટે તેમણે ખોટા ખર્ચા બંધ કર્યા અને બચત કરવાનું નક્કી કર્યું. વલ્લભભાઈએ 5 વર્ષ સુધી દિવસ રાત જોઈ ગઈ તેમણે ખૂબ મહેનત કરી અને હવે તેમનું સપનું સાકાર થવા જઈ રહ્યું હતું. 10,000 રૂપિયા જેટલી રકમની બચત કરી અને હવે તેનું સપનું સાકાર થવા જઈ રહ્યું હતું. ત્યારે તેનો થોમસ કુક, જે લંડન કંપની દ્વારા ટિકિટ, પાસપોર્ટ અને અન્ય ડોક્યુમેન્ટની તૈયારી કરાવતા હતા, હવે થોમસ કુક, જે લંડન કંપની તરફથી પાસપોર્ટ, ટિકિટ અને અન્ય ડોક્યુમેન્ટની વલ્લભભાઈને ખાતે બોરસદ મોકલવામાં આવ્યા હતા અને પાસપોર્ટ પર સરનામું લખેલું હતું, વિજેટ પટેલ, ડિસ્ટ્રિક્ટ પ્લીડર, બોરસદ, આવું સરનામું લખેલું હતું. જેથી પોસ્ટમેનને ભૂલને કારણે વલ્લભભાઈને બદલે તેમના મોટાભાઈ નામ ભળતું હોવાથી વિઠ્ઠલભાઈને ત્યાં પોસ્ટ કરી આવ્યા અને વિઠ્ઠલભાઈએ જ્યારે કવર ખોલ્યું ત્યારે તેમને ખબર પડી કે વલ્લભભાઈ બેરિસ્ટર બનવા માટે વિલાયત ભણવા જવાના છે, લંડન ભણવા જવાના છે અને એમની ઈચ્છા પણ બેરિસ્ટર બનવાની હતી. પાસપોર્ટ પર પૂરા નામને બદલે વિજેટ પટેલ લખેલું હતું, જેથી પહેલાં કોઈ ફોટો લગાડવાની કે એવી અન્ય કોઈ વ્યવસ્થા નહીં હોય. જેથી તેમણે પોતાની ઈચ્છા વ્યક્ત કરી કે વલ્લભભાઈને નામને બદલે વિઠ્ઠલભાઈ બનીને હું લંડન જવા ઈચ્છું છું અને તેમને પોતાની ભાઈની ઈચ્છા વ્યક્ત કરી. અને વલ્લભભાઈ લંડન અભ્યાસ કરવા જવા માટે તેમણે 5 વર્ષ સુધી ખૂબ મહેનત કરી, પાઈ બચાવી અને તેનું સપનું સાકાર થવા જઈ રહ્યું હતું. કાગડોળે જેની રાહ જોતા હતા એ અવસર આવી ગયો અને ત્યારે પોતાના ભાઈની ઈચ્છા હોવાથી તેમણે એવું વિચાર્યું કે જીત કરવાથી નહીં, જતું કરવાથી મળે છે. કારણ કે જીત કરવી એ તમારી જડતા બતાડે છે અને જતું કરવું એ તમારી મહાનતા બતાડે છે. આવું વિચારીને સરદારે તેમના ભાઈને હાથમાં ટિકિટ અને પાસપોર્ટ આપ્યા અને કહ્યું, આ વખત આપ જઈ આવો, આપ આવશો પછી હું જઈ આવીશ. આવું કહી ટિકિટ અને પાસપોર્ટ તેમને હાથમાં આપ્યા. અભ્યાસ દરમિયાન પૈસાની કંઈ ચિંતા કરતો નહીં, હું અહીંથી પૈસા મોકલતો રહીશ. પરિવારના અન્ય સભ્યોની નિકટ સમસ્યાઓ અને ઈચ્છાઓ પૂરી કરવા ઘણી વખત આપણી ઈચ્છાઓ પણ દફનાવી પડે છે. પરિવારના અન્ય સભ્યો આપણી માટે કંઈક બલિદાન કરે ને એને કરતાં આપણે પરિવારના સભ્યો માટે કંઈક બલિદાન કરીને એવી કંઈક જરૂર છે, એવું વિચારવાની જરૂર છે, એવું થોટ કરવાની જરૂર છે, એવી થિંક કરવાની જરૂર છે. બીજા શું કરે છે તેની સામું જોયા કરતાં એ આપણી ફરજ છે એવું વિચારનારા અને જીવનમાં ઉતારનારા મહાન બને છે. જય હિન્દ, જય ભારત.